હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આજે આપણે લસણની ચટણી, અડદની દાળ અને બાજરાનો રોટલો બનાવીશું. આપણે અડદની દાળ બનાવવા માટે 1 વાટકા જેટલી અડદની દાળ લઈશું અને તેને 3 વખત પાણીથી ધોઈ લઈશું. હવે આપણે આ દાળમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને કુકરને ગેસ પર મૂકી દઈશું. હવે આપણે 1 ચમચી મીઠું નાખીશું અને 1 ચમચી હળદર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને 3 વિસલ જેટલું અડદની દાળને બાફવા દઈશું. 3 વિસલ પછી આપણી અડદની દાળ બફાઈ ગઈ છે. હવે આપણે તેને હાથેથી મેશ કરીને જોઈ લઈશું કે આપણી અડદની દાળ સારી રીતે બફાઈ ગઈ છે કે નહીં. હવે આપણે લસણની ચટણી બનાવીશું. અહીંયા અમે 1 વાટકી લસણ લઈશું અને 4 ચમચી મરચું પાવડર નાખીશું. આપણી લસણની ચટણીને ખાંડી લઈશું. આપણે 1 બાઉલમાં 1 ચમચી લસણની ચટણી નાખીશું અને 1 બાઉલ જેટલી છાશ નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. જોઈ શકો આપણી લસણની ચટણી અને છાશ મિક્સ થઈ ગઈ છે. આપણે 1 પેનમાં 2 ચમચા જેટલું તેલ નાખીશું અને 1 ચમચી ઘી નાખીશું. તેલ અને ઘી ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી હિંગ નાખીશું, 1 દાળથી મીઠો લીમડો નાખીશું અને 2 લાલ મરચાં નાખીશું. છાશ અને લસણની ચટણી જે આપણે હમણાં બનાવી હતી તે આમાં ઉમેરી દઈશું. હવે આપણે બાફેલી અડદની દાળ ઉમેરી દઈશું. આપણે આમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ઉપર થોડીક દાણાભાજી નાખી દઈશું. ઉપર આવી રીતે બબલા મંડે એટલે આપણી અડદની દાળ તૈયાર છે. આપણે અડદની દાળને સર્વ કરી દઈશું. આ અડદની દાળ બનાવવી એકદમ સરળ છે. તમે પણ એકવાર જરૂરથી આ અડદની દાળ બનાવજો. આપણે અડદની દાળને માખણ અને લસણની ચટણી સાથે સર્વ કરીશું. હવે આપણે બાજરાનો રોટલો બનાવીશું. આપણે જ્યાં સુધી લોટ બાંધીએ છીએ ત્યાં સુધી તાવડીને ગરમ થવા દઈશું. આપણે બાજરાનો લોટ ચાળીને તેમાં થોડુંક મીઠું નાખીશું. હવે આપણે થોડું પાણી ઉમેરીને બાજરાનો લોટ બાંધતા જશું. લોટ બંધાઈ જાય એટલે તેના 2 ભાગ કરીને એક ભાગને સારી રીતે મસળશું. હાથમાં થોડું પાણી લઈને પોલા હાથે આપણે રોટલો બનાવતા જશું. આવી રીતે જ્યાં પાણીની જરૂર પડે ત્યાં પાણી લગાડતા જશું અને રોટલો બનાવતા જશું.
રોટલો બની ગયો છે. હવે આપણે ધીમેથી તેને તાવડી ઉપર મૂકી દઈશું. આપણો રોટલો નીચેથી શેકાઈ જાય એટલે આપણે તેને ફેરવી દઈશું. આવી રીતે 2-3 વાર ફેરવીને આપણો રોટલો તૈયાર છે. આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં ઘી લગાડી દઈશું. રોટલા ઉપર આપણે 1 ચમચી માખણ પણ ઉમેરીશું. આપણી અડદની દાળ, બાજરાનો રોટલો અને લસણની ચટણી તૈયાર છે. તો તમારે પણ આવું જ શુદ્ધ દેશી ખાવાનું ખાવું હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ. જો તમારે વેજ પનીર બનાવતા શીખવું હોય તો અમારો આવનારો વિડીયો જરૂરથી જોવો.